વિડીયોની અંદર થ્રેશર જોઈ રહ્યા છો. સવજીભાઈને થ્રેશર વેચવાનું છે. સારું સાચવેલું જવાબદારીવાળું થ્રેશર. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેશરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સવજીભાઈને આ થ્રેશર વેચવાનું છે. કંપની છે શ્રી ગણેશ કંપનીનું આ થ્રેશર છે. સાવ ઓછું ચલાવેલું ફૂલ સાચવેલું થ્રેશર. 2020ના મોડલનું થ્રેશર છે અને 12મો મહિનો એટલે ઓલમોસ્ટ 2021ના મોડલનું આ થ્રેશર ગણાય અને સાવ ઓછું ચલાવેલું છે. માત્ર 2 વર્ષ જૂનું આ થ્રેશર છે. કન્ડિશન એકદમ સારું છે. કંપની કન્ડિશનમાં છે. થ્રેશર સોડો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં આ થ્રેશર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેશર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા સવજીભાઈનો કોન્ટેક કરજો. સવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેશર રૂબરૂ જોવા જાવ તો સવજીભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે થ્રેશર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. શ્રી ગણેશ કંપનીનું આ થ્રેશર છે. થ્રેશરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. એરંડા સિવાય બધું નીકળી જશે. જીરું, વરિયાળી, રાયડો ટોટલ વસ્તુ નીકળી જશે. માત્ર એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમે સવજીભાઈનો કોન્ટેક કરજો. હવે થ્રેશરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 4.5 લાખ રાખેલી છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. તમારે થ્રેશર લેવું હશે તો આ થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે રાપર, જિલ્લો છે કચ્છ અને કુડા જામપર ગામે જોવા મળશે. સવજીભાઈનું થ્રેશર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સવજીભાઈ નામ 63 545 વાળા નંબર પર ફોન કરી થ્રેશર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.